છું મહિપત અને તમે જોઈ રહ્યા છો આપણી ચેનલ જાદુનો એકો। આ ચેનલનો ઉદ્દેશ્ય ફક્ત અને ફક્ત અંધશ્રદ્ધા જે ફેલાયેલી છે એને દૂર કરવા માટેનો છે। આ ચેનલની અંદર હું એવા જાદુના વિડીયો મૂકીશ કે જે પહેલાં હું એની ટ્રીક બતાવીશ અને પછી એ કઈ રીતે થાય છે એનું રહસ્ય પણ તમને બતાવીશ। તો ચાલો હું પહેલાં તમને એક ટ્રીક બતાવી દઉં છું અને પછી કઈ રીતે થશે એની હું પાછળનું રહસ્ય બતાવીશ। ચાલો તો એની માટે હું છો મિત્રો મારી હાથમાં એક આ પત્તો છે જે બધા અલગ અલગ પત્તા છે જોઈ શકો છો। આનું જ હું તમને એક જાદુ બતાવીશ। તો આની અંદરથી તમારે કોઈ પણ એક પત્તું લેવાનું છે। તો ચાલો આની અંદરથી તમારા વતી હું એક પત્તું લઈ લઉં છું। જોઈ શકો છો આ પત્તું છે, એ પત્તું મારે નથી જોવાનું, તમારે જોવાનું છે। ઓકે, તો ચાલો હું એને આ ડેકની વચ્ચાડે નાખી દઉં છું। ઓકે, તો આપણે આ પત્તું એની વચ્ચે નાખી દીધું છે। એ પત્તું ક્યાં છે કાંઈ ખબર નથી। હું એને 2-3 કટ લગાડીશ। ઓકે, ચાલો આ 2-3 કટ મારી દીધી। હવે હું આને એકદમ મિક્સ કરી નાખીશ। જોઈ શકો છો કે આને હું એકદમ મિક્સ કરી નાખું। આ એકદમ બરાબર મિક્સ થઈ ગયા છે અને આને એક હું ચીરકડી મારી જેથી કરીને એકદમ મિક્સ થઈ જાય। ઓકે, તો આને આપણે એકદમ મિક્સ કરી લીધા છે। હવે આમાં તમારું પત્તું ક્યાં છે એ મને ખબર નથી। તો ચાલો જોઈએ કે આમાંથી તમારું પત્તું કયું છે। ઓકે, તો કદાચ આ તમારું પત્તું હોય શકે। ઓકે, તો ચાલો હું આને મૂકું અહીંયા ઉપર અને એને નાખું છું વચ્ચે। જોઈ શકો છો તમારું પત્તું મેં આની વચ્ચાડે નાખ્યું છે। જોઈ શકો છો। હવે એને હું જવા દઉં છું અંદર અને પત્તાને કરી નાખું છું એકદમ બરાબર। ચાલો એની ઉપર હું એક ટ્રીક લગાડીશ। તમે જોઈ શકો છો તમારું પત્તું આવી ગયું છે। ફરી એક વખત આપણે એ જ કરીએ। જોઈ શકો છો કે આ તમારું પત્તું છે એને હું નાખું છું અહીંયા, એને નાખું છું આની વચ્ચે અને આપણે એક પત્તાને આમ ધક્કો મારી વચ્ચે તો હું એક જાદુની ટ્રીક લગાડી તમારું પત્તું ઉપર આવી જશે। ઓકે ફ્રેન્ડ્સ, તો હું એક જાદુની ટ્રીક લગાડું છું તમારું પત્તું ઉપર આવી જશે। જોઈ શકો છો આ તમારું પત્તું ઉપર આવી જશે। પાછું આપણે આને વચ્ચે નાખીશું, આપણે વચ્ચે નાખીશું પાછી એક ટ્રીક લગાડી પાછું તમારું પત્તું। તો આ જાદુની ટ્રીક કઈ રીતે થઈ ચાલો આપણે બેસીએ। એના માટે તમારે કોઈ પણ એક સામાન્ય પત્તું લેવાનું છે। આમાંથી લઈ કોઈ પણ વ્યક્તિ ધારો કે આ પત્તું લઈ લેશે, હવે એને તમારે આ રીતે વચ્ચે નાખવાનું છે। જોઈ શકો છો આવી રીતે, જે પાછળનો ભાગ અહીંયા રહે થોડોક આટલો રાખો। જ્યારે તમે કટ મારો ત્યારે જે પહેલું જે ધારેલું પત્તું છે એને જ આમ નીચે લઈ જવાનું। જોઈ શકો એ પત્તું આવી ગયું નીચે। હવે એને આમ કટ મારવાના બહાને એ પત્તાને બીજા નંબરે લઈ જવાનું। જોઈ શકો છો આ મેં એને બીજા નંબરે આ મિક્સ કરવાના બહાને એકચ્યુઅલી તમારું પત્તું બીજા નંબરે છે અને પછી એક ફિરકી મારી દેવાની છે। ધ્યાન રાખવાનું કે તમારા જે ઉપરના પત્તા છે બે એમ નામ રહેવા જોઈએ અને પછી એક જાદુ લગાવવાનું અને કહેવાનું કે તમારું પત્તું આ છે અને કહેવાનું કે તમારું પત્તું આ છે। એકચ્યુઅલમાં મેં 2 પત્તા ઉપાડ્યા છે। જોઈ શકો છો એક સાથે તમારે 2 પત્તા ઉપાડવાના છે અને પછી આમ દેખાડવાનું છે, પછી આને આમ રાખી દેવાનું અને એમ કહેવાનું તમારું પત્તું આ જાય છે વચ્ચે। આ પત્તું તમારું વચ્ચે એક તમારું પત્તું તો ઉપર જ છે પણ જે ઉપર પત્તું હતું એ આપણે વચ્ચે જવા દઉં। પછી આમ દેખાડવાનું જુઓ કે વચ્ચે છે અને આ નીચેના 2 પત્તા છે એને આમ જે ટટલી આંગળીથી આ રીતે આમ કરી લેવાનું 2 પત્તા, પછી આને વચ્ચે જવા દેવાનું આમ કે આમ ચૂંટી વગાડો એટલે તમારું પત્તું ઉપર। પછી આને આ રીતે પકડવાનું છે અને પછી આ રીતે કટ મારવાની છે। જોઈ પછી આને ઉપર લઈ આ રીતે ઉપર લઈ જવાનું છે આ રીતે આમ અને આ ઉપરના જે 2 પત્તા આપણે હતા ઉપર 2 પત્તા મૂકી દેવાના અને પછી આમ નથી દેખાડવાનું તમારે આમ દેખાડવાનું અને એને પછી આમ જવા દો। ઉપરના 2 પત્તા હતા એટલે એક પત્તું તો બીજું જ હતું જે અહીંયા જશે, પછી એને નીચે લઈ જવાનું। પાછા તમારે 2 પત્તા ઉપાડવાના છે। પાછું તમારું પત્તું બીજા નંબરે આવી ગયું, 2 પત્તા ઉપાડશો પછી આ પત્તું તમારે અહીંયા જવા દેવાનું છે। એમને એમ લાગશે કે તમારે જે તમારું પત્તું હતું એ વ્યક્તિનું બીજું પત્તું ગયું છે પછી આ રીતે ખોલી નાખો। તો આશા રાખું છું દોસ્તો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય છે। પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરો। જો તમારા મનમાં પણ કોઈ બીજું એવા જાદુ હોય કે જે તમને
મજા આવતી હોય જોવાની અને એના પાછળની ટ્રીક તમે જોવા માગતા હોય તો પ્લીઝ મને કમેન્ટ કરો. હું કોશિશ કરીશ કે તમારા એ કમેન્ટમાં જે વિડીયોનું નામ આવ્યું છે એની હું ટ્રીક બતાવી શકું. મળીશું આવતા વિડીયોની સાથે. ત્યાં સુધી જય ભારત.